વેલ્ડિંગ છે, જેટલા પણ ટાઈપના આપણે અત્યાર સુધી વેલ્ડિંગ શીખ્યા એમાંનું આ સૌથી એકદમ ફાસ્ટ ટાઈપનું વેલ્ડિંગ છે કે જે આપણે માસ પ્રોડક્શનમાં વર્ક આપે છે. એટલે કે આ એક એવા ટાઈપનું વેલ્ડિંગ છે કે જો આપણે સ્લો સ્પીડથી અથવા મેન્યુઅલી વર્ક કરવું હશે તો આ વેલ્ડિંગ આપણા માટે કામનું નથી. આ વેલ્ડિંગ ક્યારે કામ આવશે તો કે જ્યારે માસ પ્રોડક્શનમાં ટોટલી ઓટોમેશનથી અને એકદમ આપણે એવું કહી શકીએ કે હાઈ ફ્રિકવન્સી જ્યારે પ્રોડ્યુસ થતી હોય ત્યારે આપણે એકદમ હાઈ સ્પીડથી વેલ્ડિંગ થતું હશે. જે હમણાં હું તમને એક વિડીયો બતાવીશ, એ વિડીયોથી ખ્યાલ આવશે કે કેવી રીતના એકદમ ક્વિકલી હાઈ સ્પીડથી આપણે આ વેલ્ડિંગ છે એ જોવા મળે છે. તો જ્યારે આપણે હાઈ સ્પીડવાળું વેલ્ડિંગ અને એ પણ ઓટોમેશનથી કે જેમાં માઇનોર ઓટોમેશન છે, એટલે કે એને આપણે સેમી ઓટોમેટિક પણ કહી શકીએ કારણ કે મેન્યુઅલ વર્ક તો હશે જ સાથે, પણ એ બહુ ઓછું હોય છે એઝ કમ્પેર ટુ અધર વેલ્ડિંગ. આની અંદર મેન્યુઅલ વર્ક ઓછું છે. તો જ્યારે આપણે એકદમ ફાસ્ટર સ્પીડથી વેલ્ડિંગ કરવું હશે ત્યારે જ આપણે હાઈ ફ્રિકવન્સી વેલ્ડિંગનો ઉપયોગ કરશું. આ એક સૌથી મોટો આનો એડવાન્ટેજ છે. જ્યારે આપણે આના લિમિટેશનની વાત કરીએ તો લિમિટેશન એની ઓપોઝિટ થશે કે જો સ્લો સ્પીડથી વેલ્ડિંગ કરવું હોય તો આ વેલ્ડિંગ છે એ પોસિબલ નથી. તો આ વેલ્ડિંગ આપણે યુઝ કરી શકીએ નહીં કારણ કે આનો ઉપયોગ થશે ઓનલી ફાસ્ટર સ્પીડ માટે. બીજી પણ આની એક લિમિટેશન એવી છે કે જો આપણે વેલ્ડિંગ આમાં એવું બને કે ધારો કે પાવર કટનો પ્રોબ્લેમ છે અથવા તો એવું થયું કે વેલ્ડિંગ છે જ્યારે ચાલુ કર્યું મેટલને જોઈન્ટ કરવાનું અને ત્યારે અચાનક પાવર કટ થાય છે, એટલે કે આ મશીન છે જે તમે સમજી ગયા હશો કે એસી ટ્રાન્સફોર્મરનો ઉપયોગ કરવો હોય, સિંગલ ફેઝ એસી ટ્રાન્સફોર્મરનો, તો ઇલેક્ટ્રિસિટીની જરૂર પડે. પણ ધારો કે એવું થયું કે લાઇટ છે એ જતી રહે છે, એટલે કે પાવર કટ થાય છે અને વેલ્ડિંગની પ્રોસેસ ચાલુ હતી, તો આ વેલ્ડિંગનો સૌથી મોટો ડિસએડવાન્ટેજ એ છે કે આપણે વેલ્ડિંગ પાછું રિસ્ટાર્ટ કરી શકતા નથી. જે વેલ્ડિંગ કરવાનું આપણે ચાલુ હશે એ આપણે એટ અ ટાઈમ શું થશે, મટીરિયલ આખું ફેલ થશે, એ વર્કપીસ છે આખું રિજેક્ટ થશે. કારણ કે આ વેલ્ડિંગ પાછું આપણે રિસ્ટાર્ટ નથી કરી શકતા કે નથી પાછું આમાં આપણે રિપેર કે એને મેન્ટેન કરી શકતા. એટલે કે આની અંદર મેન્ટેનન્સ છે, ચાલુ પ્રોસેસે જો પાવર કટ થાય તો આનું મેન્ટેનન્સ કે રિપેર કે એવી કોઈ પોસિબિલિટી રહેતી નથી, જે આનો સૌથી મોટો ડિસએડવાન્ટેજ છે. બાકી એડવાન્ટેજ તો આનો એવો છે કે આપણે આને એકદમ ફાસ્ટર સ્પીડથી ઓપરેટ કરી શકીએ. ફાસ્ટર સ્પીડથી માસ પ્રોડક્શનમાં આપણે હાઈ ફ્રિકવન્સી જે બટ વેલ્ડિંગ છે એનો ઉપયોગ થઈ શકે. આની અંદર આપણે અમુક ટાઈપના શેપ છે, જેમ કે એલ શેપ છે, એક્સ શેપ છે, પછી એ સિવાય આપણે ટી શેપ છે, આવા બધા અલગ અલગ ટાઈપના જો શેપ હોય તો એવા વર્કપીસને પણ આપણે આની અંદર જોઈન્ટ કરી શકીએ છીએ. એ જ વસ્તુ આપણે સેમ એક્સપ્લોઝિવ વેલ્ડિંગ માટે પણ ઉપયોગમાં લઈ શકીએ છીએ. એટલે કે એક્સપ્લોઝિવ વેલ્ડિંગ છે એનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. એ સિવાય આપણે અમુક જે ફ્લેશ વેલ્ડિંગના ટાઈપ્સ છે એ આગળ હમણાં શીખશું આપણે ફ્લેશ વેલ્ડિંગ, તો એમાં પણ આપણે અલગ અલગ જે એલ શેપ, એક્સ શેપ, ટી શેપ, આવા જે કંઈ પણ આપણે બટ જોઈન્ટ હોય એનો આપણે ઉપયોગ છે એ કરી શકીએ છીએ. તો હાઈ ફ્રિકવન્સી વેલ્ડિંગની અંદર ખાસ તો આપણે વાત કરી કે જે હાઈ ફ્રિકવન્સીથી આપણે કરંટ પાસ કરીએ છીએ મેટલની સરફેસમાં, તો આ મેટલની સરફેસમાં જે કરંટ પાસ થાય છે એ કરંટ છે એ જ્યારે એકદમ થ્રુ આઉટ મેટલની સરફેસની અંદર પાસ થાય, જેવી રીતના ગઈકાલે આપણે જોયું હતું કે ફ્રિક્શન સ્ટર વેલ્ડિંગ છે તો એની અંદર જે ટૂલ દ્વારા મટીરિયલ છે ડિપોઝિટ થાય છે વર્કપીસની સરફેસમાં, જે ઓનિયન રિંગ ટાઈપનું સ્ટ્રક્ચર આપતું હતું. સિમિલરલી આની અંદર પણ જે કાંઈ પણ હાઈ ફ્રિકવન્સી કરંટ મેટલની સરફેસની અંદર પાસ થશે તો એ જે છે એને આપણે સ્કિન ઇફેક્ટ કહેશું. યસ, ખાસ એક વસ્તુ યાદ રાખજો, ઓબ્જેક્ટિવ ક્વેશ્ચન માટે ઇમ્પોર્ટન્ટ છે કે સ્કિન ઇફેક્ટ છે એ કેમાં મળે છે, તો કે હાઈ ફ્રિકવન્સી કરંટ મેટલની સરફેસની અંદર પાસ થવાથી જે આપણે ઇફેક્ટ મળે છે જેને આપણે કહીશું સ્કિન ઇફેક્ટ, કે જે મટીરિયલ જે છે એની જેમ જ થ્રુ આઉટ એકદમ ડીપલી મેટલ સરફેસની અંદર હાઈ ફ્રિકવન્સી કરંટ પાસ થશે અને એના દ્વારા આપણે મેટલ છે એ જોઈન્ટ થશે. તો આ વસ્તુને આપણે સ્કિન ઇફેક્ટથી ઓળખીએ છીએ. પછી હવે આગળ આપણે વાત કરીશું અને એપ્લિકેશન વિશે. તો એપ્લિકેશન આપણે વાત કરી એમ કે આનો ઉપયોગ છે આપણે એકદમ ટ્યુબ જેવા અથવા તો પાઇપ જેવા જે કંઈ પણ કમ્પોનન્ટ્સ છે જે એકદમ લાર્જ સાઇઝમાં અવેલેબલ હોય એના માટે આપણે કરી શકીએ અને એ પણ એકદમ ફાસ્ટર સ્પીડથી. તો હવે આપણે એક વિડીયોથી સમજીએ કઈ રીતના આ હાઈ ફ્રિકવન્સી વેલ્ડિંગ છે એ વર્ક કરે છે. તો મિત્રો અહીંયા તમે વિડીયોની અંદર જોઈ શકશો. આ વિડીયો હું તમારી સાથે શેર કરી દઈશ. અત્યારે આપણે આનું વર્કિંગ જોશું તો આઈડિયા આવશે. આ એક જે મશીન છે આનું નામ છે હાઈ ફ્રિકવન્સી બટ વેલ્ડિંગ મશીન. આમાં તમે જોઈ શકશો કે આપણે જે અમુક પ્લાસ્ટિક મટીરિયલ્સ છે કે જેમાંથી અમુક વસ્તુઓ બનાવી શકાય, જેમ કે ફાઇલ્સ છે, ફાઇલ ફોલ્ડર છે, તો
તો એ બધી વસ્તુઓને પણ આપણે આ જે હાઈ ફ્રિકવન્સી બટ વેલ્ડિંગ મશીન છે એના દ્વારા બનાવી શકીએ. તો આ જે મશીન છે એનું નામ છે હાઈ ફ્રિકવન્સી બટ વેલ્ડિંગ મશીન. વર્કિંગ આપણે જોશું તો આઈડિયા આવશે કઈ રીતના આ જે છે એ વર્ક કરે છે. તો આની અંદર બતાવે છે કે વર્કર સૌથી પહેલાં તો શું કરે છે, તો કે અહીંયા આપણે જોવા મળશે કે એક મટીરિયલ છે એને લીધું છે. આ જે છે આખું એક મટીરિયલ છે જેમાંથી આપણે ફાઇલ ફોલ્ડર જેવું બનાવવું છે. તો એના માટે આપણે અહીંયા એક બેઝ મેટલ એક આપણે લીધી છે અને એને આપણે જોઈન્ટ કરશું આ મશીન દ્વારા ઓટોમેટિક. અને તમે આની સ્પીડ પણ જોઈ શકશો. અહીંયા આપણે આ જે બતાવ્યું છે એ કરંટ છે, હાઈ ફ્રિકવન્સી કરંટ છે અહીંથી પાસ થાય છે. આની નીચે જે છે નીચેના ભાગમાં, એટલે કે આ જે જગ્યા છે તે નીચેના ભાગમાં સિંગલ ફેઝ એસી ટ્રાન્સફોર્મર છે એનો ઉપયોગ થાય છે. અહીંયા તમે જોઈ શકશો આપણું જે હવે મટીરિયલ છે એ સીધું તૈયાર થઈ ગયું છે. એટલે કે બેઝ મેટલને આપણે હાઈ ફ્રિકવન્સી કરંટ પાસ કરી અને જોઈન્ટ કરી દીધી છે. આ હવે તમને જોવા મળશે કે આ રીતનું આપણે શું થઈ ગયું, સીધું આખું ફાઇલ છે એ તૈયાર થઈ ગઈ છે. આ રીતનું આપણે ફાઇલ ફોલ્ડર છે એ તૈયાર થઈ ગયું છે. તો જોયું આપણે ફ્રેન્ડ્સ કઈ રીતના હાઈ ફ્રિકવન્સી બટ વેલ્ડિંગથી આપણે પ્લાસ્ટિક મટીરિયલ્સ છે એનો ઉપયોગ કરીને પણ વેલ્ડિંગ છે એ થઈ શકે છે, જેનાથી આપણે ફાઇલ ફોલ્ડર્સ આવી બધી વસ્તુ છે એનું મેન્યુફેક્ચરિંગ કરી શકાય છે. તેવી જ રીતના આપણે સ્ટીલ છે, ટિટાનિયમ છે, એલ્યુમિનિયમ છે, એની એલોયસ છે, સ્ટેનલેસ સ્ટીલ છે, આ બધા મટીરિયલ્સનો પણ ઉપયોગ કરી અને વેલ્ડિંગ છે એ કરી શકાય છે, હાઈ ફ્રિકવન્સી બટ વેલ્ડિંગ કરી શકાય છે. તો આ થઈ એની એપ્લિકેશન્સ, હાઈ ફ્રિકવન્સી બટ વેલ્ડિંગ કઈ રીતના કામ કરે છે. બહુ સિમ્પલ કોન્સેપ્ટ છે આનો. ખાલી આપણે આમાં યુઝ શું કરીએ છીએ તો કે સિંગલ ફેઝ એસી ટ્રાન્સફોર્મર, જે પણ શેના માટે તો કે કરંટને પ્રોડ્યુસ કરવા માટે. કેટલો કરંટ તો કે 80 કિલો હર્ટ્ઝથી 800 કિલો હર્ટ્ઝ સુધીનો કરંટ. અને આ કરંટ જે છે એ આપણે પાસ કરશું મેટલની સરફેસ ઉપર, કે જેનું હીટિંગ થઈ અને શું થઈ જશે, ડાયરેક્ટ મેટલની પ્લેટ જોઈન્ટ થઈ જશે. નહીં કે ખાલી મેટલની પ્લેટ, પણ આપણે નોન મેટલ્સ જેમ કે પ્લાસ્ટિક છે એને પણ આપણે આની અંદર જોઈન્ટ કરી શકીએ છીએ. તો આ રીતના આપણે હાઈ ફ્રિકવન્સી બટ વેલ્ડિંગ છે એ કરી શકાય. ત્યારબાદ હવે નેક્સ્ટ આપણે વાત કરશું એ છે ફ્લેશ ટાઈપ બટ વેલ્ડિંગ. તો ફ્લેશ બટ વેલ્ડિંગ છે એ શું છે એની વાત કરીએ તો આપણે સિમ્પલ ફ્લેશ શું છે એ તો બધાને ખ્યાલ છે જ, કે આપણે જેવી રીતના મોબાઈલમાંથી જે ટોર્ચ લાઇટ જેવું કરીએ છીએ, ટોર્ચ લાઇટ કરીએ છીએ, એ એક ટાઈપની ફ્લેશ જ છે, ફ્લેશ લાઇટ જ છે. તો સિમિલરલી આ વેલ્ડિંગની અંદર આપણે ફ્લેશ લાઇટનો કોન્સેપ્ટ છે એનો ઉપયોગ થાય છે. એટલે કે જ્યારે આ વેલ્ડિંગ થતું હશે બે મેટલની સરફેસને જોઈન્ટ કરવા માટે, ત્યારે એમાં શું થશે તો કે ફ્લેશ છે એ પ્રોડ્યુસ થશે. અને આ ફ્લેશ પ્રોડ્યુસ થવાથી આપણે વેલ્ડિંગ છે એ ક્વિકલી થઈ જાય છે. તો ખાસ તો આ જે વેલ્ડિંગનું નામ છે, હજી એકવાર રિપીટ કરું છું, ફ્લેશ બટ વેલ્ડિંગ. એટલે કે આની અંદર પણ શું છે તો કે બટ વેલ્ડિંગનો ઉપયોગ છે. તમને યાદ હશે આપણે ચેપ્ટર 1ની અંદર અલગ અલગ ટાઈપ્સના વેલ્ડિંગ જોઈન્ટ વિશે વાત કરી હતી, જેમાં લેપ જોઈન્ટ, બટ જોઈન્ટ, ટી જોઈન્ટ, બધા અલગ અલગ ટાઈપના જોઈન્ટ વિશે વાત કરી હતી. તો આ જે વેલ્ડિંગના બે ટાઈપ છે, હાઈ ફ્રિકવન્સી અને ફ્લેશ, બંનેની અંદર આપણે બટ ટાઈપના જે કમ્પોનન્ટ છે, એટલે કે બટ વેલ્ડ જોઈન્ટ્સ છે એનો જ ઉપયોગ કરીએ છીએ. બટ જોઈન્ટ શું છે આઈ થિંક તમે બધા જાણતા હશો, કે જેમાં આપણે બે મેટલની સરફેસને એની વચ્ચેના ભાગમાંથી જોઈન્ટ કરી શકીએ, જે આપણે બટ જોઈન્ટ કહીએ છીએ. તો સિમિલરલી આની અંદર પણ જ્યારે બે મેટલ છે એકબીજા સાથે કોન્ટેક્ટમાં હોય ત્યારે આપણે એ બેને કોન્ટેક્ટમાં રાખશું, અને એ કોન્ટેક્ટમાં રાખી આપણે સીધા ડાયરેક્ટલી આના પ્રિન્સિપલની જ વાત કરીએ છીએ કે કઈ રીતના ફ્લેશ બટ વેલ્ડિંગ છે એ કરવામાં આવે છે. તો આની અંદર જે બે મેટલની સરફેસ છે જેને આપણે જોઈન્ટ કરવાની છે, તેને આપણે શું કરશું તો કે ડાયરેક્ટલી પહેલાં તો કોન્ટેક્ટમાં લઈ આવશું. પણ કોન્ટેક્ટમાં કઈ રીતના લઈ આવવાનું છે એ ખાસ સમજજો, કે આને આપણે કોન્ટેક્ટમાં જે આપણે અગાઉ ફ્રિક્શન વેલ્ડિંગ શીખ્યા એ રીતના આને આપણે કોન્ટેક્ટમાં લઈ આવશું. કે જે ફ્રિક્શન વેલ્ડિંગની ગઈકાલે વાત કરી હતી, કે ફ્રિક્શન વેલ્ડિંગની અંદર એક આપણે મૂવેબલ ચક છે, એક ફિક્સ ચક છે. એટલે કે આ બંને ચક ઉપર આપણે આપણી જે બેઝ મેટલ છે જેનું આપણે વેલ્ડિંગ કરવાનું છે તેને આપણે રાખશું. એ રાખી દીધા પછી એક રોટેટિંગ ચક, એટલે કે જે મૂવેબલ ચક છે જેની સાથે રહેલી મેટલ પણ શું થશે, રોટેટ થશે. આ મેટલ રોટેટ થાય છે તેને કોન્ટેક્ટમાં લઈ આવશું આપણે એક જે સ્ટેડી મેટલ છે, જે સ્ટેડી મેટલનું વર્કપીસ છે એની સાથે કોન્ટેક્ટમાં લઈ આવશું. આ કોન્ટેક્ટમાં લઈ આવવાથી શું થશે તો કે ફ્રિક્શન વેલ્ડિંગની અંદર ફ્રિક્શનથી વેલ્ડિંગ થતું હતું, આની અંદર ફ્લેશથી વેલ્ડિંગ થશે. એટલે કે આની અંદર આપણે વેલ્ડિંગ કરવા માટે ફ્લેશ પ્રોડ્યુસ કરવાની છે. તો ફ્લેશ પ્રોડ્યુસ કઈ રીતના કરશું, તો એના